ડાકોરનું નામ આવે ને એટલે ડાકોરના સ્પેશિયલ ગોટા યાદ આવ્યા વગર ના રહે. દૂધમાં બનતા અને દહીં સાથે ખવાતા ડાકોરના પ્રખ્યાત ગોટા ઘરમાં બનાવવા હોય ને તો પરફેક્ટ સામગ્રી, તેનું પરફેક્ટ માપ અને ગોટાનો લોટને મિક્સ કરવાની સાચી રીતથી બનાવશો ને તો ડાકોરના સ્વાદિષ્ટ ગોટા સરળ રીતે ઘરમાં જ બનાવી શકાય છે. તો ચાલો વરસાદી આ સાંજે કિચન સિરીઝમાં આ બધી બાબતોનું ધ્યાન રાખી ડાકોરના પ્રખ્યાત ગોટા બનાવીએ. ડાકોરના ગોટા બનાવવા માટે પ્રથમ તેમાં ઉમેરાતો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. જેના માટે ગેસની સાવ લો ફ્લેમ પર એક નાની પેનમાં અડધી ટીસ્પૂન સૂકા ધાણા, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન વરિયાળી અને અડધી ટીસ્પૂન કારા મરી ઉમેરી દઈએ. હવે ગેસની સાવ લો ફ્લેમ પર માત્ર 1 થી 1.5 મિનિટ બધા મસાલા શેકવાના છે, જેથી તેમાં રહેલું ભેજનું પ્રમાણ જતું રહે અને બધા આખા મસાલાની ફ્લેવર બહાર આવે. જુઓ, તુરંત જ મસાલા શેકાય અને એકદમ સરસ સુગંધ સાથે બધું ગોલ્ડન બ્રાઉન થવાની શરૂઆત થઈ ગઈ છે. તો તુરંત જ ગેસની ફ્લેમ બંધ કરી હવે આ શેકેલા મસાલાને ઓરસિયા પર લઈ લઈશું. મસાલા સહેજ એવા ઠંડા થાય ને એટલે હવે વાટી લેવાના છે. જો ઓરસિયો ના હોય ને તો આ શેકેલા મસાલા ખાંડની દસ્તામાં વાટવાના, જેથી તેનો સ્વાદ અને ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવે અને ગોટાનો ઓરિજિનલ સ્વાદ બને. જો આ મસાલા મિક્સરમાં પીસીએ ને તો તેનો સ્વાદ અને ફ્લેવર છે ને તે એટલા સરસ નહીં આવે. બસ સહેજવાર મસાલા અધકચરાથી થોડા વધારે આવા વટાઈ ગયા પછી હવે ગોટાનો લોટ તૈયાર કરી લઈએ. જેના માટે 1 કપ ચાળેલો બેસન લઈશું. સાથે ગોટાને થોડા એવા ક્રિસ્પી કરવા માટે 1/4 કપ રવો ઉમેરશું. હવે 1.5 ટીસ્પૂન જેટલી અહીં મેં કસૂરી મેથી ઉમેરી છે. જો લીલી મેથીની ભાજી હોય ને તો તે જ ઉમેરવાની, કારણ કે ડાકોરના ગોટામાં લીલી મેથીનું એક અલગ જ મહત્વ હોય છે. સાથે 2 લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી દઈશું. તેની સાથે અડધી ટીસ્પૂન સફેદ તલ અને વરિયાળી, ધાણા, જીરું, મરી વાટી અને તૈયાર કરેલો મસાલો હતો ને તે પણ ઉમેરી દઈશું. ત્યાર પછી 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દઈશું. બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આ ગોટામાં ખાંડની ગળાશનું ખાસ મહત્વ હોય છે, માટે ખાંડ છે ને તે યાદ કરી અને ઉમેરવાની. બધું મિક્સ થઈ ગયા પછી અડધો કપ દૂધ લઈશું, કારણ કે ડાકોરના ગોટાનો લોટ છે ને તે દૂધ ઉમેરીને અને બનાવાય છે અને દૂધ ઉમેરવાથી આ ગોટાના મિશ્રણમાં ક્રીમીનેસ અને સોફ્ટનેસ આવે છે. જોઈતું પૂરતું દૂધ ઉમેરતા જઈ ગોટાનો લોટ તૈયાર કરી લેવાનો છે. અહીં અડધો કપ દૂધ ધીમે ધીમે કરી અને બધું ઉમેર્યા પછી બનેલો લોટ છે ને તે હજી થોડો થીક લાગે છે, માટે વધુ 1/8 કપ દૂધ લઈ અને લોટમાં ઉમેરતા જઈ અને મિક્સ કરતું જવાનું છે. અહીં ટોટલ આપણે ગોટાનું મિશ્રણ બનાવતા પોણા કપથી થોડું એવું ઓછું દૂધ જોયું છે. બધું જ વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું અને સાથે ખટાશ માટે અડધા લીંબુનો રસ બેકિંગ સોડા ઉપર ઉમેરશું, જેથી બેકિંગ સોડા પણ એક્ટિવેટ થઈ જાય અને લોટમાં ખટાશ પણ આવે. બંને ઉમેર્યા પછી લગભગ 1 મિનિટ સુધી સતત આ રીતે મિશ્રણને મિક્સ કરશું, જેથી બનાવેલા લોટમાં એર ભરાય અને ગોટા બન્યા પછી એકદમ અંદરથી રૂ જેવા પોચા અને જાળીદાર બને. સહેજવાર મિક્સ કર્યા પછી અહીં જુઓ, ગોટાનું મિશ્રણ છે ને થોડું ફ્લફી પણ થયું છે અને કન્સિસ્ટન્સી પણ જુઓ, આવું સહેજવારે નીચે પડે ને તેવી રાખવાની છે. અહીં પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બીજી તરફ ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ કરવા રાખેલું તેલ છે ને તે ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાંથી 1 ચમચો તેલ ગોટાના મિશ્રણમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ગોટાના મિશ્રણમાં ગરમ તેલ ઉમેરવાથી ગોટા છે ને તે અંદરથી જાળીદાર બને છે. હવે મીડિયમ ફ્લેમ પર લોટનું મિશ્રણ હાથમાં લેતા જઈ આ રીતે ગોટા છે ને તે ગરમ તેલમાં પાડી લઈશું. પાડવા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે સાઈઝના ગોટા જોઈતા હોય ને તેનાથી થોડી નાની સાઈઝના વડા છે ને તે તેલમાં પાડવાના, કારણ કે તળાયા પછી વડા છે ને તે સાઈઝમાં થોડા મોટા બનશે. આ વડા તેલમાં પાડ્યા પછી તુરંત જ ઉપર નહીં આવે, પણ જેમ જેમ તે અંદરથી તળાઈ જશે ને તેમ ઓટોમેટિક ઉપર આવવા લાગશે. બધા વડા પડાઈ ગયા છે. અહીં લગભગ 1.5 મિનિટ પછી બધા વડા હવે તેલમાં ઓટોમેટિક ઉપર તરવા પણ લાગ્યા છે. એટલે હવે તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને આ જ રીતે ધીરે ધીરે સાઈડ ચેન્જ કરતા જઈ અને લગભગ 4 થી 5 મિનિટ સુધી ગોટાને તેલમાં તળાવવા દઈશું, જેથી તે અંદર સુધી ચડી જાય. લગભગ 4 થી 5 મિનિટ તળાયા પછી હવે વડા અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પરના તળાઈ ગયા છે.
પણ આ ડાકોરના પ્રખ્યાત ગોટા છે ને તે કોઈ ચટણી સાથે નહીં પણ મલાઈદાર દહીં સાથે ખવાય છે. માટે આપણે ગોટા સર્વ કરીએ ને એ પહેલાં ડીશમાં દહીં પણ પીરસી લઈશું. ત્યાર પછી તવામાં તળાતા ગોટાને તેલમાંથી નિતારી અને ગરમા ગરમ ગોટા દહીં સાથે પીરસી પણ દઈશું. આ પરફેક્ટ રીતથી બનતા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર પરફેક્ટ ડાકોરના ગોટા ઘરમાં જ સરળતાથી બન્યા છે. અને આ ગોટાને આપણે ટુકડા કરીને પણ ચેક કરશું. ઉપરથી ક્રિસ્પી અને જાળીદાર બનેલા આ ગોટા જુઓ એ જ સ્વાદના બન્યા છે. ડાકોરના ગોટા વધારે તીખા અને અંદરનો મસાલો થોડો વધારે લાલ હોય છે, પણ આપણે તો આ ગોટા ઘરમાં ખાવા છે ને માટે થોડું એવું લાલ મરચું પાવડર આપણે પહેલેથી જ ઓછું ઉમેર્યું છે. તો ફ્રેન્ડ્સ, જેને ડાકોરના ગોટા ખૂબ જ ભાવતા હોય અને જે લોકોએ ડાકોરના ગોટા ના ચાખ્યા હોય ને એ બંને માટે આ પરફેક્ટ માપથી ડાકોરના સ્વાદિષ્ટ પ્રખ્યાત ગોટા ઘરે જરૂરથી બનાવજો. એ સ્વાદના પરફેક્ટ જાળીદાર ગોટા બનશે. તો આજની ડાકોરના પ્રખ્યાત ગોટાની રેસીપી તમને કેવી લાગી? રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને હા, આ સિઝનમાં એકવાર તો ડાકોરના ગોટા ઘરે જ બનાવજો અને એ જ આનંદ માણજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી પ્રખ્યાત ઉપયોગી અનેક રેસીપીના વિડીયો તમે રોજ જોઈ શકો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.